હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજનોમાં આપણે બનાવટ તો શીખી ગયા મિત્રો, અને એનું વર્ગીકરણ પણ શીખી ગયા, એને લગતા પ્રશ્નો પણ આપણે સોલ્વ કરી લીધા. આજે વાત કરવી છે આપણે ભૌતિક ગુણધર્મો વિશે, કે આ હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજનોના ભૌતિક ગુણધર્મો કેવા હોય છે, કેવી પ્રકારના હોય છે, ભૌતિક ગુણધર્મોમાં વાત થાય કે નહીં એ પણ મહત્વનું છે. હું છું જૈનિક ખડસલિયા અને તમારું ConceptUpની યુટ્યુબ ચેનલમાં મિત્રો સ્વાગત છે. વાત કરીએ ConceptUpની પહેલાં. ConceptUpના જે સોશિયલ મીડિયા જે છે કે ઓલરેડી યુટ્યુબની અંદર તમે જે નિહાળી રહ્યા છો સબસ્ક્રાઇબ તો તમે કરેલું જ હશે. ConceptUpની અધર ટેલિગ્રામ ચેનલ પણ છે જેનું નામ છે ConceptUp, જેમાં ક્વિઝિસ, ફ્રી મટીરિયલ્સ અને નોટિફિકેશન આવતી હોય છે. તમે અમને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ ફોલો કરી શકો છો જેનું નામ છે ConceptUp નાવ, બરાબર છે. અને વોટ્સઅપ ગ્રુપમાં પણ જોઈન થઈ શકો છો જેનો નંબર છે 8128770803. તમે એમાં જોઈન થવા માટે તમારું નામ, તમારું સ્કૂલ નેમ અને સિટી લખશો અને અમને મેસેજ કરશો એટલે અમે તમને જોઈન કરી દઈશું. આ જે ચેનલ છે મિત્રો સબસ્ક્રાઇબ કરી દો ફટાફટ અને લાઇક કરી દો. શા માટે? કારણ કે ConceptUpની આ ચેનલ કોન્સેપ્ટ ઉપર કામ કરી રહી છે અને તમારા જેવા વિદ્યાર્થી મિત્રો જેના કોન્સેપ્ટ ક્લિયર કરી રહી છે, બરાબર છે. મને ફોલો પણ કરી શકો છો jainik.khadasaliya અને ફેસબુક ઉપર જૈનિક ખડસલિયાથી. ચાલો સ્ટાર્ટ કરીએ આજના આ લેક્ચરને, જેમાં છે ભૌતિક ગુણધર્મો વિથ ConceptUp. પહેલો ભૌતિક ગુણધર્મ જોઈએ રંગ. શુદ્ધ અવસ્થામાં આલ્કાઇલ સંયોજનો રંગવિહીન હોય છે, પરંતુ બ્રોમાઇડ અને આયોડાઇડ જે છે પ્રકાશના સંપર્કમાં આવવાથી રંગીન બને છે. કઈ રીતે? તો આ લઈ લઈએ આપણે આયોડિન વાળું સંયોજન, બરાબર છે. તો જ્યારે આ સૂર્યપ્રકાશના સંપર્કમાં આવશે એટલે આ સંયોજન બનાવશે અને I2 મળશે. આ જે છે વાયોલેટ રંગનું હોય, જાંબલી પ્રકારનું, બરાબર છે. ચાલો, વાસ જે છે એ બાષ્પશીલ એલોજન યુક્તની મીઠી વાસ હોય, ટૂંકમાં મીઠી સુગંધ ધરાવે છે. ખ્યાલ આવી ગયો? કેવી સુગંધ ધરાવે છે? મીઠી સુગંધ ધરાવે છે. નેક્સ્ટ વાત કરીએ અવસ્થા. મિથાઇલ ક્લોરાઇડ, બરાબર છે, મિથાઇલ ક્લોરાઇડ CH3Cl, મિથાઇલ બ્રોમાઇડ CH3Br, બરાબર, ઇથાઇલ ક્લોરાઇડ CH3CH2Cl અને કેટલાક ક્લોરોફ્લોરોમિથેન જે સંયોજનો છે એ ઓરડાના તાપમાને પ્રવાહી અથવા વાયુ સ્વરૂપે હોય છે, બરાબર છે, પ્રવાહી અથવા વાયુ સ્વરૂપે હોય છે. ઓકે, તો અહીંયા જે વાત થઈ, પરંતુ એનાથી ઊંચા તાપમાને તે ઘન અવસ્થા સ્વરૂપે પણ અસ્તિત્વ ધરાવે. તો ત્રણ વાત કરી મિત્રો, રંગ, પછી એની વાસ અને અવસ્થા. હવે વાત કરીએ ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ. ખૂબ જ મહત્વનું છે મિત્રો. જ્યાં ઉત્કલન બિંદુની વાત હશે ત્યાં ઉત્કલન બિંદુની વાત કરશું, ગલન બિંદુની વાત હશે ત્યાં ગલન બિંદુની વાત કરશું. અહીંયા જે ગલન બિંદુ છે શા માટે? જે આ બંધ છે તો આપણે જાણીએ છીએ કે આ શું છે? થોડુંક પોલર બંધ છે, બરાબર. આની ઉપર આંશિક ઋણ વીજભાર, આની ઉપર આંશિક ધન વીજભાર. આને કારણે આનું આકર્ષણ પણ કેવું થવાનું? વધી જવાનું, દ્વિધુચાક માત્ર આવી જવાની મિત્રો. માટે આનો જે આણ્વીય દળ હોય એટલું જ આણ્વીય દળ વાળું જો કોઈ બીજું કમ્પાઉન્ડ લેવામાં આવે કે જે હેલો આલ્કેન અથવા હેલો એરિન ન હોય, છતાં આ સંયોજનનું ઉત્કલન બિંદુ વધારે છે. શા માટે? કે તેની ઉપર આંશિક ધન વીજભાર અને આંશિક ઋણ વીજભાર છે. બીજી વાત થઈ કે હેલો આલ્કેન જ હોય, RI હોય, RBr હોય, RCl હોય, RFમાં શું? તો મિત્રો વિચારો કે ફ્લોરિનથી તમે આયોડિન તરફ જાઓ એટલે પરમાણુનું કદ શું થાય છે? પરમાણુનું કદ વધે છે. પરમાણુનું કદ વધે, એક તો આ છે પરમાણુનું કદ વધે એટલે તમે આ શીખી ગયા છો લંડન બળ પ્રેરિત થાય, બરાબર છે. એક બાજુ લંડન બળ પ્રેરિત થાય તો અહીંયા પ્લસ અને અહીંયા માઇનસ, તો અહીંયા પ્લસ તો આ માઇનસ, એટલે કે ટૂંકમાં વાન્ડરવાલ્સ બળો આવે. કોના? વાન્ડરવાલ્સ બળ. એટલે બધું બળો ભેગા થયા. જેમ કદ વધ્યું તેમ લંડન બળ એટલે કે વાન્ડરવાલ્સ બળ પ્રબળ થતા ગયા. દ્વિધ્રુવ બળ તો હતું તે. માટે જેમ પરમાણુનું કદ વધે, બરાબર છે, પરમાણુનું કદ અને અણુભાર, આ બંને યાદ રાખજો. અને અણુભાર, બરાબર છે, અણુભાર સમપ્રમાણમાં છે ઉત્કલન બિંદુ. જેમ એનું કદ અને અણુભાર વધશે તેમ એનું ઉત્કલન બિંદુ વધશે. અહીંયા જોઈએ તો એક સરખા ક્લોરાઇડ સંયોજન હોય, બ્રોમાઇડ હોય કે આયોડાઇડ, બરાબર. ઉદાહરણ તરીકે હું એમ કહું કે CH3Cl કે CH3Br, બરાબર છે. એટલે અહીંયા જ આપણે લખી નાખીએ જે અહીંયા વાત છે તે ક્લોરાઇડ સંયોજન. અહીંયા તમે સમજી લો કે CH3Cl, બ્રોમાઇડ સંયોજન તો કે CH3Br, બરાબર છે. અને આયોડાઇડ સંયોજન એટલે કે CH3, એટલે એક જ પ્રકારના, એક જ વિસ્થાપિત થયા. તો તમે જો તો આયોડિનનું જો કેવું છે? વધારે છે. આયોડિનનું કેવું છે? વધારે છે. આયોડિનનું કેવું? વધારે છે, બરાબર છે. આ એકની વાત થઈ. હવે તમે આ આલેખને આપણને જે આપ્યો છે તે જોઈએ, બરાબર છે. આ આલેખને જે આપણને આપ્યો છે તે ચાલો હવે જો અહીંયા CH3
એક્સ આપ્યું, એટલે કે આ છે CH3Cl CH3Br બરાબર છે અને CH3I. અહીંયા સંયોજન આપ્યું આપણે CH3Cl2X ઇથાઇલના સંદર્ભમાં બરાબર, અહીંયા પ્રોપાઇલના સંદર્ભમાં. તો તમે તમામમાં જુઓ તો આયોડિન વાળો ભાગ કેવો છે? વધારે જ છે. આયોડિન વાળો આપણને ભાગ કેવો મળે છે? વધારે જ મળે છે. એનાથી ઓછો કોનો મળે છે? તો કે બ્રોમિનનો મળે. એનાથી ઓછો કોનો મળે? તો કે ક્લોરિનનો. બરાબર, તો આ નિયમને ફોલો કરવાનો. ખ્યાલ આવી ગયો? આ બની ગયો MCQ આપણી માટે. ખાસ ધ્યાન રાખજો, MCQ એટલે ગમે રીતે પૂછાય, આજના સ્થાને ગમે તે લગાડી દે બરાબર છે. પરંતુ એમાં હજી કંઈક ફેરફાર આવશે, એનો આપણે પ્રશ્ન પણ સોલ્વ કરશું. ચાલો, ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ. હવે જો મિત્રો શૃંખલા હોય એટલે કે n હોય તો એનું ઉત્કલન બિંદુ જે છે વધુ જ હોવાનું શાખા કરતાં એનું ઉત્કલન બિંદુ કેવું વધુ જ હોવાનું. અને એના શાખાનું વધુ હશે કે એનું વધુ શાખિત કરતા બરાબર છે. તો અહીંયા જો વધુ શાખિત કોણ છે? તો કે આ. ઓછા શાખિત કોણ છે? તો કે આ. બરાબર, તો આનું જો વધુ છે 375, જ્યારે આનું 346 છે. આ મિડલ છે 364 બરાબર છે. આ એક વિસ્થાપિત સંયોજન છે તમામ બરાબર છે. એના તમે IUPAC નામ લખો તે પણ જુદા જુદા આવશે. ટૂંકમાં અહીંયા શાખા નથી, સળંગ ચેન છે. તેનું ઉત્કલન બિંદુ કેવું છે? વધારે. જ્યારે અહીંયા એક શાખા છે માટે ઉત્કલન બિંદુ એનાથી થોડુંક ઓછું, અને અહીંયા બે શાખા છે એનાથી. શા માટે મિત્રો? એ શાખા છે ને એને તોડવી સરળ છે, એક આખી ચેનને તોડવી અઘરી છે. માટે અહીંયા ઉત્કલન બિંદુ શાખાનું કેવું હોય? ઓછું. ઉત્કલન બિંદુની જે વાત છે કે તેની અવસ્થા બદલવાની છે, તો સ્વાભાવિક છે એને શાખા શું કરવી પડશે? તોડવી પડશે. માટે આ ફેરફાર અહીંયા નોંધાય છે. ખ્યાલ આવી? હવે નેક્સ્ટ જતા રહીએ. ગલન બિંદુ અને ઉત્કલન બિંદુમાં જ હજી વાત છે અહીંયા. હવે વાત આવશે હેલોએરિન સંયોજનની. તે હતી હેલોઆલ્કેન. સમઘટકીય ડાયહેલોબેન્ઝીન સંયોજનોના ઉત્કલન બિંદુ લગભગ સમાન હોય છે. બરાબર, ઉત્કલન બિંદુ કેવા હોય? સમાન. જો અહીંયા જે છે ઓર્થોક્લોરોબેન્ઝીન બરાબર, પેરાડાયક્લોરોબેન્ઝીન, પછી અહીંયા જે છે પેરાડાયક્લોરોબેન્ઝીન, મેટાડાયક્લોરોબેન્ઝીન, તો એવી રીતે થયું બરાબર છે. અથવા આ થયું 1,2 ડાયક્લોરોબેન્ઝીન, આ થયું 1,3 ડાયક્લોરોબેન્ઝીન, અને આ થયું 1,4 ડાયક્લોરોબેન્ઝીન. તો ઉત્કલન બિંદુ જો બધા કેવા છે? આમ જો ઇક્વલ જ છે બરાબર. પરંતુ ગલન બિંદુમાં તેમાં ફેરફાર છે. ગલન બિંદુ જે છે તે પેરાસમ ઘટકોના ગલન બિંદુ વધુ હોય છે. કોના કરતાં? ઓર્થો અને મેટા કરતાં. જો ગલન બિંદુ આ 256, 249, જ્યારે આ છે 323. શા માટે આવું થયું? તો અહીંયા લખેલું છે, જો આમ થવાનું કારણ કે પેરાસમ ઘટકોની સમમિતિ છે અને તેની લેટિસમાં વધુ સારી ગોઠવણી. કેવી રીતે? આને માની લો આપણે ગોઠવી દઈએ, આને આપણે આવી રીતે ગોઠવી દઈએ, તો એની બાજુમાં જ એના જેવો આવી જશે કે નહીં? એની બાજુમાં જ એના જેવો ઘટક આવી. તો જો એક સરખી ગોઠવણી થઈ. જ્યારે તમે આને ગોઠવવા જાઓ, તો આ જગ્યા પડી રહે કે નહીં? અને એવી રીતે આને તમે ગોઠવવા જાઓ બરાબર છે, તો આ જગ્યા પડી રહે. અને અહીંયા એવું નથી, ઇક્વલ એક સરખું છે અને બહુ જ જગ્યા ઓછી છે, એટલે માટે એની લેટેસ્ટ ગોઠવણી કેવી હોય? બહુ સારી એવી હોય બરાબર છે. તો આ ખાસ આપણે ધ્યાન રાખશું. ચાલો, તમે એને લખી શકશો વ્યવસ્થિત. તો ગલન બિંદુ અને ઉત્કલન બિંદુમાં આપણે જોયું કે સમઘટકીય ડાયહેલોબેન્ઝીન હોય તો પેરાસમ ઘટકોના ગલન બિંદુ વધારે હોય છે. કોના કરતાં? ઓર્થો અને મેટા કરતાં. જ્યારે ઉત્કલન બિંદુમાં કોઈ એવો ફેરફાર હોતો નથી. હવે વાત કરીએ આપણે ઘનતા વિશે. હેલોઆલ્કેન અને હેલોએરિન સંયોજનોની ઘનતા વિશે. હેલોઆલ્કેન અથવા હેલોએરિન સંયોજનની ઘનતા સંયોજનમાં રહેલા કાર્બન પરમાણુની સંખ્યા બરાબર છે. હાઇલાઇટ કરી દઉં છું. સંયોજનમાં રહેલા કાર્બન પરમાણુની સંખ્યા, હેલોજન પરમાણુની સંખ્યા, હેલોજન પરમાણુઓના પરમાણ્વીય દળ પર વધારા સાથે વધે છે. ટૂંકમાં મિત્રો હજી આ લાઈન ટૂંકી કરી દે કે જેમ એનો અણુભાર વધે બરાબર, અથવા પરમાણુની સંખ્યા વધે, તેમ તેનું શું વધે? ઉત્કલન બિંદુ વધે. ખ્યાલ આવી ગયો? જો અહીંયા જે છે બરાબર છે, આ જે છે તમે જુઓ તો કે C3H7 તો નોર્મલ ક્લોરોપ્રોપેન છે બરાબર છે. તો એની ઘનતા જો 0.89 ગ્રામ પ્રતિ ml. જ્યારે અહીંયા બ્રોમિન લીધું. હવે સ્વાભાવિક છે ક્લોરિન કરતાં બ્રોમિનનું કેવું થાય? ઉત્કલન બિંદુ વધવાનું શું કામ? કે અણુભારમાં ચેન્જ આવશે અને કદમાંય ચેન્જ આવશે બરાબર. તો આ બ્રોમિન આવ્યું માટે જો તેનું ઘનતા કેવી થઈ? બદલાઈ ગઈ. કારણ કે ઘનતા સ્વાભાવિક છે, કદ ઉપર એ ડિપેન્ડ કરે છે બરાબર છે. કદ ઉપર તો ખાસ ડિપેન્ડ કરે છે. આયોડિન તો બદલાઈ ગયું. હવે સંયોજન જે ડબલ વિસ્થાપિત હોય તો CH2Cl2 બરાબર છે, ડાયક્લોરોમિથેન, તો એની ઘનતા છે 1.336. જ્યારે અહીંયા CHCl3 લીધું બરાબર,
તો 1.489 અને CCl4 લીધું તો 1.595. ટૂંકમાં અહીંયા આપણે 2 MCQ બની ગયા મિત્રો, 2 MCQ બની ગયા છે. MCQ નંબર 1 અને અહીંયા લખી નાખ્યું MCQ નંબર 2. કેવી રીતે? તો કે આ નોર્મલ C3H7Clનું કરતાં ઘનતા વધુ હશે નોર્મલ C3H7Brની, એના કરતાં ઘનતા વધુ હશે નોર્મલ C3H7 આયોડિનવાળું, બરાબર આય. અને અહીંયા વાત કરીએ તો કે કેવી રીતનું, તો કે CH2Cl2 કરતાં ઘનતા વધુ હશે CHCl3, બરાબર છે. કેટલા વિસ્થાપિત? 3 વિસ્થાપિત. અને એના કરતાં વધુ હશે CCl4, કારણ કે તમામ વિસ્થાપિત થઈ ગયા. કારણ કે હાઇડ્રોજનનો પરમાણુ ભાર બહુ ઓછો હોય, એક જ છે, જ્યારે ક્લોરીનનો તો વધારે છે. તો પરમાણુ ભાર વધ્યા કે અણુભાર વધ્યા તેમ તેના ઉત્કલન બિંદુમાં શું આવશે? વધારો આવશે. માટે ખાસ ધ્યાન આપજો, અણુભાર હોય, પરમાણુની સંખ્યા હોય કે પરમાણુનું કદ હોય, એ પણ ડિપેન્ડેડ આની ઉપર છે, તેમ ઉત્કલન બિંદુમાં શું આવશે? વધારો આવશે. ચાલો હવે જે વાતચીત કરીએ દ્રાવ્યતા, મહત્વ છે ખૂબ જ આનું દ્રાવ્યતા. આ જે આપણી પાસે બંધ છે, બરાબર છે, આ છે આંશિક ઋણ વીજભાર, આ છે આંશિક ધન વીજભાર. હવે તમે જુઓ તો આમ જુઓ તો આંશિક ધ્રુવીયતા આવી ગઈ, બરાબર. આની અંદર શું આવી ગયું? આંશિક ધ્રુવીયતા. પાણી જે છે એ શું છે? ધ્રુવીય છે. માટે પાણીમાં કેવું છે? અતિ અલ્પ પ્રમાણમાં દ્રાવ્ય છે. અતિ અલ્પ પ્રમાણમાં શું છે? તે અદ્રાવ્ય છે, બરાબર. તો કેમાં દ્રાવ્ય થાય? તો એ કાર્બનિક પદાર્થ છે, કાર્બનિક દ્રાવકમાં વધુ દ્રાવ્ય થશે. બેન્ઝીન છે, મિથેનોલ છે, એમાં શું થશે? તે વધુ દ્રાવ્ય થશે. હવે પ્રશ્ન અહીંયા આપણો એવો છે કે મારે પાણીમાં જ દ્રાવ્ય કરવું છે. પાણીમાં જે દ્રાવ્ય કરવું છે તો જે આ બંધને તમારે તોડવો પડશે. હવે થશે એવું, જ્યારે તમે પાણીમાં આને દ્રાવ્ય કરશો તો X વાળા ભાગને દ્રાવ્ય થવું હશે, બરાબર, પરંતુ R વાળા ભાગને દ્રાવ્ય નથી થવું. શું કામ? તે એક હાઇડ્રોકાર્બન છે, એને દ્રાવ્ય થવું નથી થતું. હવે દ્રાવ્ય કરવું હોય તો પાણીની અંદર જે પાણીનો જે અણુ જે છે, બરાબર છે, જેમાં અહીંયા હું દર્શાવી દઉં, ચાલો આપણે વ્યવસ્થિત રીતે દર્શાવીએ કે આ જે H અને અહીંયા H છે, બરાબર છે, એને જે બીજો અણુ જે છે એની સાથે શું હશે? આ હાઇડ્રોજન બંધ છે, બરાબર છે. અહીંયા જે પાણીનો અણુ હશે ત્યાં શું હશે? હાઇડ્રોજન બંધ છે, બરાબર. તો આ બંધ તોડવો પડે અને આ નવા બંધને આને અને આને તોડવો પડે. એટલે કે ટૂંકમાં કંઈક ઉર્જાની જરૂર પડે. જો એને એટલી ઉર્જા મળી જાય તો આ બંધ તૂટી જાય, આ બંધ તૂટી જાય, તો હવે કંઈક નવો બંધ બનાવવાનું આ અણુઓ વિચારે તો તે શક્ય બને, બાકી શક્ય નહીં બને. એટલે ઉર્જા આપવી પડે. ઉર્જા તમે તાપમાન સ્વરૂપે એને ગરમી આપીને કરી શકો, બરાબર. ગરમી આપશો તો થઈ શકે, પરંતુ સામાન્ય રીતે તે કેવું છે? અતિ અલ્પ પ્રમાણમાં દ્રાવ્ય છે અને કાર્બનિક દ્રાવકમાં તે વધુ દ્રાવ્ય થાય છે. મિત્રો આ વાત કરીએ આપણે ભૌતિક ગુણધર્મો વિશે, જેની અંદર ટોટલી જે પોઈન્ટ હતા ફિઝિકલ પ્રોપર્ટીઝ, એટલે કે ભૌતિક ગુણધર્મોની અંદર જે પોઈન્ટ હતા કે જે હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજન માટે હોય તે તમામ આપણે ડિસ્કસ કરી લીધા છે. માટે હવે તમે એના ભૌતિક ગુણધર્મો સમજી ગયા હશો, બરાબર. હવે જોઈએ એક આપણે NCERT લખાણ સંબંધિત પ્રશ્ન નંબર 6 ટીક કરતા જજો. પેલું કહે છે બ્રોમોમિથેન, બરાબર. બ્રોમોમિથેન પહેલાં લખી લો અહીંયા, બ્રોમોમિથેન એટલે શું થાય, બરાબર. તો CH3Br. ચાલો પછી કહે છે બ્રોમોફોર્મ, અલ્પવિરામ કરું છું, બ્રોમોફોર્મ. ક્લોરોફોર્મ એટલે શું થાય? CCl શું થાય? 4 થાય, બરાબર. સોરી, ક્લોરોફોર્મ એટલે શું થાય? CHCl3 થાય, બરાબર. તો બ્રોમોફોર્મ એટલે કે CHBr3. ક્લોરોમિથેન તો કે CH3Cl. ડાયબ્રોમોમિથેન તો કે CH2Br2. હવે તમે મને એમ કહો, વધુ આ શું કહે છે? ઉત્કલન બિંદુને ચડતા ક્રમમાં, એટલે આગળ જતાં વધવું પડે. આમાં સૌથી વધુ કોનું હશે? સૌથી વધુ કોનું હશે? તો કે જે છે ક્લોરોફોર્મ છે, બરાબર છે, CHBr3. એનાથી ઓછું છે Br2, બરાબર, CH2Br2. એનાથી ઓછું છે CH3Br. એનાથી ઓછું હશે CH3. ઓકે, આપણે શું ચેક કર્યું? એક થયું આ Br3 અને આ થઈ ગયું Cl. આ રીતે આપણને મળશે. ચાલો સેકન્ડ, 1 ક્લોરોપ્રોપેન. એક શાખા, આ પ્રોપેન એટલે 3 કાર્બન છે, આ પ્રોપાઇલ એટલે આ 3 કાર્બન છે, અને ક્લોરોબ્યુટેન એટલે 4 કાર્બન છે. સ્વાભાવિક છે 4 કાર્બન વાળું તો વધુ જ આવવાનું છે, 1 ક્લોરોબ્યુટેન. આવી રીતે પકડી લેવાય ડાયરેક્ટલી રીતે. હવે વાત અહીંયા થઈ 1 ક્લોરોપ્રોપેન લેવું કે આઇસોપ્રોપાઇલ. આઇસોપ્રોપાઇલ જે છે આવી રીતે હોય, એટલે 2 શાખા થઈ. 1 ક્લોરોમાં એક જ શાખા હોય, તો અહીંયા આવશે 1 ક્લોરોપ્રોપેન, બરાબર છે. એના કરતાં ઓછું હશે આઇસોપ્રોપાઇલ ક્લોરાઇડ,
આઇસોપ્રોપાઇલ ક્લોરાઇડ, બરાબર છે, આઇસોપ્રોપાઇલ ક્લોરાઇડ. ચાલો ખ્યાલ આવી ગયો, સમજી ગયા તમે કઈ રીતે, બરાબર. આઇસોપ્રોપાઇલ ક્લોરાઇડ જે છે એ તમે જે આ કાર્બન જે છે આની સાથે ક્લોરીન જોડી દો એટલે શું આવી જાય, આઇસોપ્રોપાઇલ, અને ક્લોરીન જોડો એટલે કે ક્લોરાઇડ. તો મિત્રો આ તો એનસીઈઆરટી લખાણ સંબંધિત પ્રશ્ન નંબર 6 જે સાવ ઈજી હતો પરંતુ ભૌતિક ગુણધર્મો ઉપરનો પ્રશ્ન હતો. આ લેક્ચરની જે નોટ જે છે એ તમને ડિસ્ક્રિપ્શનની અંદરથી મળી જશે. આની જે ડીપીપી નથી, કારણ કે આમાં તો શું છે ડાયરેક્ટ અહીંયા જે મુદ્દા હતા તે આપણે અહીંયા જ સમજી ગયા, બરાબર છે. ડીપીપી જ્યાં રિક્વાયરમેન્ટ જે લાગશે ત્યાં જ તમને હું આપી રહ્યો છું, બરાબર છે. એટલે તમે એનસીઈઆરટી ઉપર પણ ફોકસ એટલું કરી શકો. ચાલો ડાઉનલોડ લેક્ચર નોટ તમે કરી શકશો ડિસ્ક્રિપ્શનમાંથી, અને આને લગતા બીજા એક્સ્ટ્રા પ્રશ્નો પણ તો આપણે સાથે સાથે જ્યારે ક્વિઝ મોડ સેટઅપ કરશું ત્યારે ગોઠવી દઈશું. ઓકે, તો નેક્સ્ટ લેક્ચરમાં મળશું નવા કોન્સેપ્ટ સાથે. માટે આ જે કોન્સેપ્ટ છે ઓલરેડી તમારો ક્લિયર થઈ ચૂક્યો છે તો લખી લેજો.